મારી એવો બૈશ કોતર જાગો મારા જોગી ભોગી નો રાત દાડો હંગાત રેનારીઓ શિકોતર જાવો કે ગિરીશ ભુવાજીયા જીગર રાવત ખાવાનો ઘન તો આવડતો તંદાણ મારા ઊંધાની શૈલેષ ભુવાની જેવો શિકોતરે હાથ જાગ્યો લ્યા હાલમાં 13 તાલુકે 14 પરગડે મારો રેવા મારે મારો નો મોરાશ મારા ગુરુના છેલાનો હંગાત જાવો કે વઢો નો માગવાળ બન્યો મારો નો આધાર શિકોતર્યો મારા ઊંધાના દરજીઓમાં આગવી ઓળખોણ મારા શૈલેષ ભુવાની શિકોતર બોલો હર્ષદ મારા શૈલેષ ભુવાની મનની વાતો મન જોણ બીજું જોણ તો મારો જોગી જોણ મારી શિકોતર જોણ મારી જહુ જોણ મારા શૈલેષ ભુવાના હાચા પરસેવાનું પરમળ ઓ શિકોતર બોલો બોલી મારી 32 મારી શૈલેષ ભુવાનો મારો લાડ મારી શિકોતર બોલી
કરવા વાળા તો આજે કરે કાલે કરે ગોડી પણ મારા શૈલેષ ભવાની શિકોતર બેઠી હોય જહુ બેઠી હોય બાપ મારી સદુજાની વાજણ બેઠી હોય તો દુશ્મનના બાપને તાકાત નહીં કાવતરું કરાડ્યા પણ રાજુભાઈ મારો રાજુ ભો ગાડીનો ઘેરથી સેલ મારો બાપ જેટલું મારા ભોના ગાડીનું પેટ્રોલ ના વળાલ્યા એટલું એના દુશ્મનનું લોહી પડે બાપ એ વાઘ મારું માતા વાઘ મારું માતા વાઘ મારું મારી શિકોતર વાઘ મારું અને માં તું દોઢ હાલો તો ઘરના બાર પગ મૂકવાનો નકર 1.5 કરોડ હોય તો બાર પગ નહીં મૂકવાનો માં દાડો ઉગ અને મારી તારું નામ ના લે તો મારા દારાની શરૂઆત ના થાય બાપ એ દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું ગરીબ ના ઘેર જવું ગુણવા બોલાવું આઈ એટલે 47 તમે ચિયારે ગોમની દેવી હો તમે ચિયારે ગોમની દેવી હો ઓ મારી લખમીઓ આવ્યો કોને લાવીને તારો દીવો કર્યો કોને લાવીને તારો દીવો કર્યો ઓ મારી લખમીઓ નતા જોણતા તમે જોણી તાર કર્યા નતા બોલતા તમે મોની તાર કર્યા માં જહુ જરતી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોડ્યા કોઈ જોણતું નતું જોણી તાત કર્યા કોઈ મોનતું નતું મોની તાત કર્યા મન તારથી મળી તું તારથી તિલક કંકુ ના તોડ્યા તું તારા સિવાય બીજી વાત નહીં જહું તું તારા સિવાય જહું વાત નહીં જહું ના તોલે બીજું કોઈ ના આવે ઓય જતા રે છે જનવારા અમુક હક પણ રહી જાય આત્મવાનું હશે એની ઓળખેણ રહી જાય ઓય જતા રે છે જનવારા અમુક હક પણ રહી જાય આત્મવાનું હશે એની ઓળખેણ રહી જાય ઘડી ઘડી ઉમર કોઈ આવે મારી જવું ને
માતા એક જ છું એ જીગા હું જગતમાં જહુ ગવરાઈ જઈ હું મેળી ગવરાઈ જઈ લ્યા અને એક બાજુ હદુતાની ચામુંડ શીખો તો જહુ ગવરાઈ જઈ એ આવી આવી ભાઈબંધીની પરંપરા ના રાખું તો જીગા મારું નામ દેહમો માતા નહીં મામા એ તમારું ઓતેડું છું મગા તારા જેડીએ હાથ જીવો ભરત કોઈ દાડો ગવંડર ભગવા દીધું નહીં માર્કેટમાં અને આજે ઉની વચ નહીં આવવા દીધું તે હું 18 હાલે મેં શું મગા એ હું દુનિયાની માતા છું ઓળના દવાની માતા છું લે એ હું હાલે તે સંબંધી દેવ છું કદાચ હું કોંગ્રેસ દેશથી ભણીને આવ્યું છું એ નેપાળના તળાવલેથી કદાચ હું ભૂસકો માર્યો છું દરબારની દીકરી બની બેઠી એ પિન્ટુ એના ગરાશણ છું જેવી તેવી નહીં લે બોલી જો પાળામાં મિલતી નહીં લે જિંદગીનો જુગાર ખેલી દીધો મારી જહુના ભરોસે વાલા મારી જહુના ભરોસે વાલા જહુના ભરોસે માતા છું લે બાવાની માતા છું ઓળના બાવાની માતા છું મનસાના પેગડાની એ દુનિયાની માતા છું જીગા એ ભગા ભરત દીગી એ તમારા ઓરતાની માતા એ હીરા પેઢીએ પરંપરા હાચવે લે શું કીધું તે ના ખુશાલું નોમ જવા દે ના રોમાનું લ્યા હું કહું ઉત્તમ હું બોલી છું વિષ્ણુ ભાઈબંધી પરંપરા ના નિભાવતો મારું નામ જવું નહીં લ્યા એ મારા ગઢમઠ જુદો હશે પણ નાભીનો દોર એક હોય બાબુ તો એ દાડા ગોડા હદુતલાન ઊંઝા કરીને ગોડા ના બતાવતો મારું નામ જગત એ હું પરમાર વંશની માતા છું રજપૂતની માતા છું જીગા હાળા તઈ સબદની હું ભવાની માતા છું લ્યા અને મારી હાળા તઈ તાળી પડી જાય એટલે ખેલ પૂરા કરી નાખું એ કર કુવાસીની માતા છું ઓરતાની માતા છું પિન્ટુ તારા જમણની માતા છું વાડી તારી નાભીન ભક્તિની માતા છું ને તો જગત કહેશે પટેલની માતા નહીં પણ હું તારી બની આવું કહું ગડા અને કદાચ આખા ગુજરાતમાં નોમો ના ગવરાય અને પિન્ટુ મહારાજ ના કરાવ તો મારું નામ કેવું એ હર્ષદ જતીન એ હું તમારું છું જેને મને મોની એનું દેવ છું એની માતા છું એ શિવના જટાની છું શંકરના બોલની શબ્દની માતા છું હું કહું તે શંકરે મને બનાવી છે કાળા કળિયુગમાં તે પિન્ટુ કાળા કળિયુગમાં બનીશું અને કાળા કળિયુગમાં કાળો વાવો કર્યો છે અને જેટલા કાળા હતા આખા કર્યા છે અને હજી ગોગળે દુચાના ભરું તો જગતમાં હું માતા નહીં લ્યા તે આજ તો 18 મોતની વચ્ચે બોલી દઉં તે બોલું એ પડે લ્યા જીગા અને જીમ જીમ રહીશું એમની રાખજે તે તો મારા બાબુનો શેઠું ના પડે લ્યા એ વડા પણ કદી મારા બાબુનું નામ એઠું પડવા દેતો ન જીગા આવું મારા ગહુના રોમ કહીશ એ જગત આખું પાછું હશે પણ એક દાળ તારી મજૂરી કાળી મજૂરીનું કદાચ તારો રૂપિયો કદાચ હું જહું લેવા આવું લ્યા ઓય તારા ગોમે ગોમાના મહેમાન કોઈરાન કદાચ વડા તારા બાબુનું નોમુન બેનર લગાવીને કદાચ તારા નોમ બનાવી અને મોડું નનન ખાવ જગતમાં તો મારું નામ માતા નહીં એ પોચો મો પુસાતું પર ગણું ન મારું ગણતરી નુગો એ મન પરોણું આવશે રે શીકોતનું વળીનનો કાળી રમેણમો આવશે રે તે થાશે તો કાજો
અન માડી મન પારકા પાધરના માડા લઈ જઈ મન સે તરતી નહીં એ છેતરે તો જગત દુનિયા મારી જહોડી તારા ના મારા તોટ કાઢશે બા મારો આઠમનો મનો નિવેદ લેનારી ગિરીશ ભુવા મારો કુકળનો કોઠિયો મારો તેલનો ત્રોસીનો આવજે આવજે એ હા પણ મારી મોડી રાની મુડી મારી 12 વીઘોની બાજરી મારો વગર પૈસાનો વકીલ મારો કોર્ટનો કાયદો આવજે આવજે વિષ્ણુ રાજુ એ ચિરાગ હર્ષદ ભરત ભગાડીગી એ મારા પરમાર વિષ્ણુ મારો છોકરો લે એ બાબુ એ જીગા હું આ કળિયુગની કાળી નાગણી પીંટુ એ હું ગદરિયા મશણની માતા છું લ્યો એ ગિરીશ બુઆ તારી કાળી નાગણી છું તારી જબોની ટેસે રમનારી એનાય મેળવી છું લ્યો એ વિષ્ણુ એ ચાચર ચોકની પંચાયતી માતા છું લ્યો આ ચાચર ચોકમાં બેઠી છું તે ચારે તરફ મારા મહોણીના છે એ જીગા ઉભાડીનાથ મહોની માતા છું લ્યો 15 મશણ મારું કદાચ વાગણો છે તો એનાય હું મહોણી છું એનાય મારું નામ સતી છે મારી ઉજ્જૈનના માળવાની મારી વિક્રમ રાધાનો આગવી ઓળખોણ આવો આવો હે ગિરીશ ભુવા રાજુભાઈ દુનિયામાં પેલામાં પેલી મેળ લેનારી બોલજે બા પણ જોજે જોજે જના જના કુળનો દીવો પોસરો ઇને દુનિયા પોસરી એ મારી ઘડરવા પ્રિય મસોણ માલનારી મારા સુપરાદથી મસ્તો નગરનારી મારી એન ઘડના યારાની મહોણી બોલજે બાપ અને બોલી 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 મારો હાડ હગઈનો હગાત એ મારા આઠમાં વતેડ મારો કાળદાનો કટકો મારી મેલડી બોલી ને બીજું બોલતી નહીં એ મારા પાવન પત્તોના કાળીના એકા બોલજે બાપ પણ ગિરીશ બુઆ હાલ કાળા કરજુગમાં જાગતી જોધ કહેવાય તો મારી મેલડી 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 કહેવાય Come on. કિરા અઢારે આલમની જય લે મારા ભો ભક્તો ખૂબ આશી લે મારા મેળીના રોમ કહીશ બાબુ વિષ્ણુ રાજુ એ ભાઈ હું તમારી પંચાયતની માતા ખૂબ ખમા કહું તે મારી કોણિયારી કરપુઆશી ખૂબ ખમા કહું લ્યા તે ચિરાગ હર્ષદ એ સંદીપ એ ગોડા હું તારી લાડક વાઈશું એના શું લ્યા હું મેળી જગતમાં એક છું પણ મારા 5 રૂપ છું લ્યા આ ધરતી પર ચારે દિશાએ છે પણ સતીવાળી માતા છું લ્યા રોમવાળી માતા એ ગિરીશ બડા પહેરી પરંપરા ના હતી ભાઈ બંધ તો મારું નામ માતા નહીં ગોડા તે વીરા પોલીસ પડે મિલી નહીં અને કદાચ આજ તો મારો મોઢું હરકનો થઈ ગયો જીગા તે બરાબર સમય પર લાખી રાખજે લ્યા અને ફેર કદાચ મારા બેરડીના કદાચ જહુના એક દોર થશે વિષ્ણુ અને બરાબર 3 થી 4 મહિના થઈને ફેરાવો મળવાનો લંખાવતો જગતનું મારું નામ માતા
જગત જોણે તું જોડે ગંત્ર ના વહુ તારે આવવું પડશે